આજે અમારા મેઘરજનો તાલુકાનો તમામ સ્ટાફ એકત્રિત થયો છે, જેની અંદર ફિમેલ હેલ્થ વર્કર સુપરવાઇઝર, ફિમેલ હેલ્થ વર્કર અને મપવ સુપરવાઇઝર અને સ્ટાફ નર્સ, લેબોરેટરી ટેકનિશિયન અને ફાર્માસિસ્ટ. જે અમે ગ્રેડ પે નો બહુ મોટો એક પ્રશ્ન છે અને અમારા 13 પ્રશ્નો છે, એના માટે અમે અગાઉ ફેબ્રુઆરીની અંદર 15 દિવસની હડતાલ કરી હતી, જે હડતાલની અંદર સરકારશ્રીને બાહેદરી આપી હતી કે તમારા 13 પ્રશ્નોનું નિરાકરણ અમે લાવી દઈશું, અને એ બાહેદરી આપી જેથી અમારા મહાસંઘે અમને આદેશ આપી અને અમારું સમાધાન કર્યું આ હડતાલનું, અને અમે સમાધાન કરી લો સમેટી લીધી અમે હડતાલ. તો આજ સુધી અમારા જે પ્રશ્નોનું નિરાકરણ થયું નહીં, જેથી અમારે ગાંધીજીના રાહે અમે કામ સક્રિય ચાલુ રાખી અને ફક્ત રિપોર્ટિંગ ન કરવાની હડતાલ અમે શરૂ કરી, જેને અમે 28/11 ચાલુ કરી. પણ આજ સુધી સરકારે અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે કોઈ ધ્યાન આપ્યું નહીં, અને છેવટે આજે અત્યારે અમારે 17/12 રોજ અચોક્કસ મુદતની હડતાલ માટે જવું પડ્યું છે. એના માટે હરિયાણા, પંજાબ બધી જગ્યાએ 4200 ગ્રેડ પે ચૂકવાય છે આરોગ્ય કર્મચારીઓને, જ્યારે અમારે અહીંયા ગુજરાત જ એક એવું રાજ્ય છે કે જેની અંદર 1900 ગ્રેડ પે ચૂકવાય છે, જે ઘણો ઓછો છે, જેની માટે અમારે લડત ફરીથી ઉપાડવી પડી છે. જેથી અમારી એક વિનંતી છે સરકારશ્રીને, જો અમને આ હક નહીં આપે તો અમે અચોક્કસ મુદતની હડતાલ પર જવા અમે સક્રિય છીએ અને આ જલદ આંદોલન આપીશું અમે.